લોકસાહિત્યકાર અને હાસ્ય કલાકાર હકાભા ગઢવીની કારને નડ્યો અકસ્માત, પાણી ભરેલી નદીમાં કાર ખાબકતા ચમત્કારિક બચાવ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના પીપળા અને ભૈસાબગઢ વચ્ચે લોકસાહિત્યકાર અને જાણીતા હાસ્ય કલાકાર હકાભા ગઢવીની ફોર્ચ્યુનર કારને ગંભીર અકસ્માત નડ્યો છે. મળતી માહિતી મુજબ, હકાભા ગઢવી પોતાના મિત્રો સાથે પ્રસિદ્ધ હિંગળાજ માતાજીના દર્શન કરીને કાર દ્વારા પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં અચાનક સાપ આડો ઉતરતા કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવવાથી કાર પાણી ભરેલી નદીમાં ખાબકી હતી. સદનસીબે, હકાભા ગઢવી કારની પાછળની સીટ પર બેઠેલા હોવાથી અને પાછળ આવી રહેલા તેમના મિત્રો તથા સ્થાનિક લોકો તાત્કાલિક મદદે દોડી આવવાથી તેમને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. આ આકસ્મિક ઘટનામાં હકાભા ગઢવીનો આબાદ અને ચમત્કારિક બચાવ થયો છે, અને તેઓ સંપૂર્ણપણે સુરક્ષિત. ચિરાગભાઈ, એમને સીટમાંથી બેસી પેલા માથેથી બહાર નીકળો. દરવાજામાં બેન પછી નીકળી હતી.
बढ़ने की याद अब मोबाइल हो तो काट दो मोबाइल हो तो काट दो गाड़ी में करेंगे गाड़ी में के है